ગુડ મોર્નિંગ ટુ ઓલ મિત્રો, આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ વ્હીકલ્સ ડિફરન્ટ સિસ્ટમ, જેના અંતર્ગત આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ રિપ્લેસમેન્ટ ઓફ ધ ફ્યુલ ફિલ્ટર. વ્હીકલની ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર આપણે જે ઇમ્પ્યોરિટી કોઈ પણ પ્રકારનું હોય કે ફ્યુલનું કોન્ટામિનેશન થયેલું હોય તો આવા કિસ્સામાં તેને ફિલ્ટર કરવું અથવા તો ફિલ્ટર કરવું જરૂરી બનતું હોય છે. તો તેના માટે આપણે ફ્યુલ ફિલ્ટર એલિમેન્ટ જે છે તે ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર લગાડવામાં આવતા હોય છે. તો તેને સર્વિસિંગ દરમિયાન તેને ક્યારે બદલવા જરૂરી બનતા હોય છે અને તેના માટેની પ્રોસિજર કઈ રીતની છે તો તેના વિશે હવે આપણે જોઈશું. The effective fuel filtration is absolutely essential for the trouble-free operation of the fuel injection equipment. ફ્યુલ ઇન્જેક્શન જે ઇક્વિપમેન્ટ છે તે ટ્રબલ ફ્રી ઓપરેશન કાર્ય કરે તે માટે તેનું જે ફ્યુલ છે તેનું યોગ્ય રીતે ફિલ્ટરેશન થવું જરૂરી છે. ફ્યુલ ફિલ્ટર હેવ બીન ડિઝાઇન ટુ રિટેન ઇવન ધ સ્મોલેસ્ટ ઓફ ધ ઇમ્પ્યુરિટી એન્ડ protect the extremely sensitive precision part of the fuel injection pump and nozzle from the damage. એટલે કે ફ્યુલ ફિલ્ટર જે છે તેની ડિઝાઇન એ રીતે કરવામાં આવે છે કે જેથી તે નાનામાં નાની ઇમ્પ્યુરિટી ને પણ કેપ્ચર કરી શકે અથવા તો તેને ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર આગળ વધતી અટકાવે. આ ઉપરાંત તેનું જે કામ છે તે વધારે સેન્સિટિવ પ્રકારનું હોય છે કે જે ફ્યુલ ઇન્જેક્શન પંપ અને ફ્યુલ ઇન્જેક્શન માટે જે આપણે નોઝલ ઇન્જેક્ટરની અંદર જે નોઝલ ઉપયોગ કરીએ છીએ તો તે નોઝલ આ બંને કમ્પોનન્ટને કોઈ પણ પ્રકારના નુકસાનથી તે બચાવી શકે તે રીતે તે પોતાનું કાર્ય જે છે તે કરતું રહે તેવી રીતે તેની ડિઝાઇન બનાવવામાં આવે છે. મેન્ટેનન્સ ઓર રિપ્લેસમેન્ટ ઓફ ધ ફ્યુલ ફિલ્ટર. હવે ફ્યુલ ફિલ્ટરનો મેન્ટેનન્સ કે રિપ્લેસમેન્ટ કરવાની જે મેથડ જે છે તેના વિશે હવે આપણે જોઈશું. ફ્યુલ ફિલ્ટર મસ્ટ બી રિપ્લેસ એટ ધ રેગ્યુલર ઇન્ટરવલ ઓફ ધ એફિશિયન્ટ ઓપરેશન. ફ્યુલ ફિલ્ટરને તેના યોગ્ય કાર્ય કરી શકે તે માટે તેનો જે ચોક્કસ સમયગાળો હોય છે તેનો યોગ્ય ઇન્ટરવલ હોય છે તો તે નિશ્ચિત સમયગાળા દરમિયાન જો તેની સર્વિસ કરવામાં આવે અથવા તો રિપ્લેસમેન્ટ કરવામાં આવતું હોય તો આવા કિસ્સામાં તે પોતાનું કાર્ય જે છે તે યોગ્ય રીતે કરી શકે છે. એટલે કે ફ્યુલ ફિલ્ટરની જે એફિશિયન્સી જે છે તે તેના જે નિશ્ચિત ઇન્ટરવલ દરમિયાન આપણે ઉપયોગમાં લીધા બાદ તેને બદલીએ તો આપણે પરફોર્મન્સ વ્હીકલની અંદર તેનું કામ જે છે વ્હીકલની અંદર તેનું પરફોર્મન્સ યોગ્ય રીતે આપી શકે છે. જનરલી એટ 40,000 kilometer fuel filter must be replaced, but still the maintenance schedule given in the manufacturer service manual should be referred and followed according to that. સામાન્ય રીતે જોવા જઈએ તો વ્હીકલ 40,000 કિલોમીટર ટ્રાવેલ કરી દીધા બાદ ફ્યુલ ફિલ્ટર જે છે તેને બદલવું જરૂરી બનતું હોય છે, પરંતુ વ્હીકલના મેન્યુફેક્ચરર દ્વારા આપણને સર્વિસ મેન્યુઅલની અંદર તેના શેડ્યુલ ચાર્ટ જે છે તે આપવામાં આવેલો હોય છે અને તેની અંદર આપણને જણાવવામાં આવેલું હોય છે કે વ્હીકલ જો આટલા કિલોમીટર અંતર કાપે અથવા તો 6 મહિના કે 1 વર્ષનો સમયગાળો થઈ જાય તો તે સમયગાળામાંથી જે બને ત્યાં સુધી ઓછું હોય તો તેને ધ્યાને લઈ અને તેની સર્વિસિંગ અથવા તો તેનું મેન્ટેનન્સ અથવા તો રિપ્લેસમેન્ટ કરવાનું હોય તો તે કરવું પડતું હોય છે. તો જે મેન્ટેનન્સ શેડ્યુલ જે આપણને મેન્યુફેક્ચરર દ્વારા જે આપણને તેની સર્વિસ મેન્યુઅલની અંદર આપવામાં આવેલું હોય તો તે પ્રમાણે જો કિલોમીટર તેના પૂરા થઈ ગયા હોય તો બદલી દેવું અથવા તો જેનો નિશ્ચિત સમયગાળો હોય અને એ નિશ્ચિત સમયગાળો આપણે પાર કરી ગયા હોય વટી ગયા હોય તો તે નિશ્ચિત સમયગાળા બાદ તેને રિપ્લેસ કરવું જરૂરી બનતું હોય છે. રિમૂવ ધ ઓલ્ડ ફિલ્ટર યુઝિંગ ધ ફિલ્ટર વ્રેન્ચ. ત્યારબાદ સૌથી પહેલા જો સર્વિસિંગ રિપ્લેસમેન્ટ કરવાનું હોય તો તેને ફિલ્ટરનું જે વ્રેન્ચ છે તેની મદદથી ઓપન કરી અને જૂનું ફિલ્ટર જે છે તેને રિમૂવ કરવું. ક્લીન ફિલ્ટર બેઝ એન્શ્યોર ટુ રિમૂવ ટુ ઓલ ગાસ્કેટ મટીરિયલ. ત્યારબાદ ફિલ્ટરનો જે બેઝ છે તેને સાફ કરવામાં આવે છે અને ફિલ્ટરની અંદર ઉપર જે એની કેસમાં
જેવો કોઈ પણ ગાસ્કેટ મટીરિયલ લગાડવામાં આવેલું હોય તો તેને પૂર્ણ રીતે સંપૂર્ણ રીતે દૂર કરી દેવું જરૂરી બનતું હોય છે. ચેક ફિલ્ટર માઉન્ટિંગ એડેપ્ટર ફોર ધ ટાઇટનેસ. ત્યારબાદ ફિલ્ટરનો માઉન્ટિંગ એડેપ્ટર છે તો તેની ટાઇટનેસ બરાબર છે કે કેમ તે માટે તેને ચેક કરવાનું આવે છે. નેક્સ્ટ, ઇન્સ્ટોલ ધ સ્પ્રુડ ઓર થ્રેડ સીલ. ત્યારબાદ સ્પ્રડ અથવા થ્રેડ સીલને દાખલ કરવાનું. નેક્સ્ટ, એપ્લાય ધ થિન કોટ ટુ ક્લીન ધ એન્જિન ઓઇલ ટુ ગાસ્કેટ સીલિંગ સરફેસ ઓફ ધ ન્યૂ ફિલ્ટર. ત્યારબાદ એક પાતળું જે એન્જિન ઓઇલનું લેયર જે છે તેની ઉપર લગાડવામાં આવે છે કે જેથી ગાસ્કેટ સીલિંગ સરફેસ જે છે નવા ફિલ્ટરની તેના ઉપર તે માઉન્ટ લગાડવામાં આવે છે. પ્રેસ ધ ગાસ્કેટ ફર્મલી ઇન્ટુ ધ ગાસ્કેટ રિટેનર ગ્રુવ while lubricating and sealing the gasket. ત્યારબાદ ગાસ્કેટને સામાન્ય રીતે તેને દાખલ કરવામાં આવે છે પ્રેસ કરીને કે જેથી તે તેના જે રિટેનરના ગ્રુવ હોય તેની અંદર બેસી શકે અને ત્યાં તેનું સીલિંગ ગાસ્કેટનું લુબ્રિકેશન પણ થતું રહે. ડુ નોટ યુઝ ગ્રીસ. અને ગાસ્કેટને લુબ્રિકેશન કરવા માટે ગ્રીસનો ઉપયોગ કરવો નહીં. Carefully read the installation instruction printed on the outside of the filter to determine the number of turn the filter must not be rotate past gasket contact for the proper installation and gasket compression. ત્યારબાદ જે આપણને જે ફ્યુલ ફિલ્ટરને ઇન્સ્ટોલેશન કરવા માટેની જે ઇન્સ્ટ્રક્શન જે હોય છે તો તે ઇન્સ્ટોલેશનની ઇન્સ્ટ્રક્શનને આપણે સાવચેતીપૂર્વક વાંચવી જરૂરી બનતી હોય છે અને તે પ્રમાણે તેના ફ્યુલ ફિલ્ટરના જે નંબર ઓફ ટર્ન્સ જે આપણને આપવામાં આવેલા હોય છે તો તે પ્રમાણે તેને ફિટ કરવું અને બને ત્યાં સુધી તેના કરતા વધારે પ્રેશરથી તેને ટાઈટ કરવું નહીં, કારણ કે જો તેવું કરવામાં આવે તો આવા કિસ્સામાં તેની અસર ગાસ્કેટ ઉપર થતી હોય છે અને તેને પરિણામે ગાસ્કેટ ડેમેજ થવાની સંભાવનાઓ પણ રહે છે. પ્રીફિલ ધ ફ્યુલ ફિલ્ટર વિથ ધ ક્લીન ફ્યુલ. ત્યારબાદ ફ્યુલ ફિલ્ટરને નવા ચોખ્ખા ફ્યુલની મદદથી અમુક એનું જે લેવલ હોય છે ત્યાં સુધી તેને ભરવામાં આવતું હોય છે. સ્પિન or new filter until the sealing gasket make contact with the sealing surface on the fuel filter. ત્યારબાદ નવા ફિલ્ટર છે તેને ત્યાં સુધી સ્પિન કરવામાં આવે છે કે જ્યાં સુધી તેનું સીલિંગ ગાસ્કેટની સાથેનો કોન્ટેક્ટ તેના સીલિંગ સરફેસ અને ફિલ્ટર હેડની સાથે ના થાય ત્યાં સુધી તેને સ્પિન કરવું પડતું હોય છે. નેક્સ્ટ આગળ વધીએ. Make a reference point on the filter and head to identify the point that the sealing gasket first make contact with the sealing surface of the head. ત્યારબાદ તેનો રેફરન્સ પોઈન્ટ કે જે ફ્યુલ ફિલ્ટર અથવા તો તેની હેડની ઉપર આપવામાં આવેલો હોય છે તે નક્કી કરવામાં આવે છે, તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે અને આ એ પોઈન્ટ હોય છે કે જ્યાં સીલિંગ ગાસ્કેટ જે છે તે તેની સીલિંગ સપાટીના હેડ સાથે પહેલી વખત કોન્ટેક્ટમાં આવ્યો હોય. રોટેટ ધ ફિલ્ટર the number of turn past gasket contact indicated by the installation instruction printed on the side of fuel canister. ફ્યુલ કેનિસ્ટરની સાઈડમાં જે તેના ઇન્સ્ટોલેશન માટેની ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી હોય છે તો તેને ફોલો કરી અને ફિલ્ટરને રોટેટ કરવાનું, તેના નંબર ઓફ ટર્ન્સ પ્રમાણે રોટેટ કરવાનું હોય છે કે જેથી તે ગાસ્કેટના કોન્ટેક્ટને ઇન્ડિકેટ કરી શકે. Start engine and check for the fuel leakage around the sealing gasket and filter assembly. ત્યારબાદ એન્જિનને શરૂ કરવામાં આવે છે અને એન્જિનને શરૂ કરતા તેમાંથી ફ્યુલનો ફ્લો થશે અને આ વખતે આપણે કોઈ પણ પ્રકારનું ફ્યુલ લીકેજિંગ અહીં થાય છે કે કેમ તે ચેક કરવામાં આવે છે. એટલે કે તે ફ્યુલ ફિલ્ટરમાંથી અથવા તો સીલિંગ ગાસ્કેટ ફિલ્ટર એસેમ્બલી અથવા તો સીલિંગ ગાસ્કેટમાંથી કોઈ પણ પ્રકારનું ફ્યુલ લીકેજ થાય છે કે કેમ તેને પણ ચેક કરવું જરૂરી બનતું હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ. બ્લીડિંગ ઓફ ધ ડીઝલ ફ્યુલ ફીડ સિસ્ટમ. એટલે કે ડીઝલની જે ફ્યુલ સપ્લાય સિસ્ટમ છે તો તેની અંદર કોઈ પણ પ્રકારની એર કોઈ પણ કારણોસર આવી જાય તો આવા કિસ્સામાં તેને દૂર કરવી જરૂરી બને છે, નહીંતર ફ્યુલ સપ્લાય સિસ્ટમ જે છે તે પોતાનું કામ યોગ્ય રીતે કરી શકતું હોતું નથી. તો આવા કિસ્સામાં આ પ્રકારની ફ્યુલ સિસ્ટમની અંદરથી જે એરને દૂર કરવાની સિસ્ટમ છે તો તેને આપણે બ્લીડિંગ સિસ્ટમ તરીકે ઓળખીએ છીએ. તો હવે બ્લીડિંગ કઈ રીતે કરવામાં આવે છે તો તેના વિશે જોઈએ. If the fuel system has been disconnected at any point or fuel tank allowed to run dry, it will be necessary to bleed the system to remove the air which will have entered.
જો ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર કોઈ પણ પ્રકારનો પોઈન્ટ જે છે તે ડિસ્કનેક્ટ થઈ ગયું હોય અથવા તો ફ્યુલ ટેન્કની અંદર પૂરું પડી ગયું હોય, તે ખાલી થઈ ગયું હોય, તો આવા કિસ્સામાં તેની અંદર જે ફ્યુલ સપ્લાય સિસ્ટમ જે છે તેની અંદર એર એન્ટર થઈ જાય છે. આથી આપણે આ એરને રિમૂવ કરવી જરૂરી બને છે અથવા તો તેને બ્લીડિંગ કરવું જરૂરી બનતું હોય છે. The procedure is identical with previous pump, excepting that when the bleeding the fuel pump gallery, the bleed screw at the governor end of the pump gallery is one which should be used. આ પ્રકારની પ્રોસિજરની અંદર આગળ પંપ આપવામાં આવેલો હોય છે કે જેની અંદર બ્લીડિંગ માટેની ગેલેરી ફ્યુઅલ પંપની ગેલેરી હોય છે. તેની અંદર બ્લીડિંગ સ્ક્રૂ જે ગવર્નરના એન્ડ ઉપર કે જે પંપ ગેલેરી સાથે લગાડવામાં આવેલો હોય છે, તો તેનો ઉપયોગ કરી અને આપણે બ્લીડિંગ પ્રોસેસ છે તે કરી શકીએ છીએ. કંટ્રોલ વેન્ટિંગ ઇઝ provided at the injection pump should through fuel drain manifold. એટલે કે ફ્યુલ ડ્રેન મેનિફોલ્ડની મદદથી જે ઇન્જેક્શન પંપનું ની અંદર જે વેન્ટિંગ સિસ્ટમ આપવામાં આવી હોય છે તો તેને આપણે કંટ્રોલ કરવામાં આવતી હોય છે. The small amount of air introduced by changing the filter or injection pump supply line will be vented automatically. એટલે કે જ્યારે આપણે કોઈ પણ પ્રકારના ફ્યુલ ઇન્જેક્શન પંપની સર્વિસ કરી રહ્યા હોઈએ અથવા તો આપણે ફ્યુલ ફિલ્ટર જે છે તે ચેન્જ કરી રહ્યા હોઈએ તો આવા કિસ્સામાં ઓટોમેટિકલી અમુક માત્રામાં એર જે છે તે સિસ્ટમની અંદર દાખલ થઈ જતી હોય છે. If fuel filter is changed in accordance with the instruction, no manual bleeding of the fuel line is required. હવે આપણે જ્યારે ફ્યુલ ફિલ્ટરને તેની જે કોઈ પણ ઇન્સ્ટ્રક્શન પ્રમાણે આપેલી છે તો તેને ફોલો કરતા આપણે ચેન્જ કર્યું હોય તો આવા કિસ્સામાં આપણે કોઈ પણ પ્રકારનું મેન્યુઅલ બ્લીડિંગ જે છે તે ફ્યુલ લાઇનની અંદર કરવું પડતું જરૂરી બનતું નથી. મેન્યુઅલ બ્લીડિંગ ઓફ ધ ફ્યુલ સિસ્ટમ ઇઝ રિક્વાયર્ડ ઇન ફોલોવિંગ કેસીસ. હવે મેન્યુઅલ બ્લીડિંગ જે છે તે કયા કારણોસર ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર કરવું બનતું હોય છે તો તેના માટેના કિસ્સાઓ જે છે તે આ પ્રમાણે છે. The fuel filter is not filled prior to installation. એટલે કે ફ્યુલ ફિલ્ટરને તેના ઇન્સ્ટોલેશન દરમિયાન તેને તેની પ્રીફિલ કન્ડિશન સુધી ભરવામાં આવેલું ના હોય તો. નેક્સ્ટ આવે છે ઇન્જેક્શન પંપ ઇઝ રિપ્લેસ. હવે જો આપણે ફ્યુલ ઇન્જેક્શન પંપને બદલાયો હોય તો પણ આપણે ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર બ્લીડિંગ કરવું બનતું હોય છે. હાઈ પ્રેશર ફ્યુલ લાઇન કનેક્શન આર લૂઝ ઓર લાઇન રિપ્લેસ. ત્યારબાદ હાઈ પ્રેશરની ફ્યુલ લાઇન જે છે તે છૂટી ગઈ હોય અથવા તો તેના કનેક્શન લૂઝ થઈ ગયા હોય અથવા તો આપણે તેને રિપ્લેસ કરી હોય તો આવા કિસ્સામાં પણ આપણે બ્લીડિંગ કરવું જરૂરી બનતું હોય છે. ઇનિશિયલ એન્જિન સ્ટાર્ટઅપ ઓર સ્ટાર્ટઅપ આફ્ટર એક્સટેન્ડેડ પીરિયડ ઓફ ધ નંબર ઓફ એન્જિન સ્ટાર્ટિંગ. એન્જિનની આપણે જે શરૂઆતની કન્ડિશન જે છે તો તે વખતે અથવા તો જે લાંબા સમયગાળા સુધી તેનું એન્જિન જો ચાલુ થતું ના હોય તો તેવા કિસ્સામાં પણ એની અંદર ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર એર આવી ગઈ હોય છે તો આ વખતે પણ આપણે મેન્યુઅલી તેને દૂર કરવી પડતી હોય છે. ધ વ્હીકલ ફ્યુલ ટેન્ક હેઝ રન એમ્પ્ટી. ફ્યુલ ટેન્કની અંદર કોઈ પણ પ્રકારનું ફ્યુલનું લેવલ જે છે તે પૂરેપૂરું ખાલી થઈ ગયું હોય અથવા તો પૂરી ટેન્ક ખાલી થઈ ગઈ હોય તો પણ આવા કિસ્સામાં આપણે એર જે છે તેને રિમૂવ કરવી પડતી હોય છે. નેક્સ્ટ આવે છે પ્રોસિજર ફોર બ્લીડિંગ ધ ફ્યુલ સપ્લાય સિસ્ટમ મેન્યુઅલી. હવે આ ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર મેન્યુઅલી કઈ રીતે બ્લીડિંગ કરવાનું હોય તો તેના વિશે જોઈએ. લૂઝ ધ બ્લીડિંગ સ્ક્રૂ ઓન પ્રાઇમરી ફિલ્ટર. પ્રાઇમરી ફિલ્ટરની અંદર જે બ્લીડિંગ માટેનો સ્ક્રૂ આપવામાં આવેલો હોય છે તેને આપણે લૂઝ કરવો પડે છે. અનસ્ક્રૂ ધ લિફ્ટ પંપ lever knob and prime till diesel oil come out the bleeding screw of the primary filters free from any air bubble. ત્યારબાદ જે આપણે હેન્ડ પ્રાઇમરી જે ફ્યુલ ફિલ્ટરની ડીઝલ ઇન્જેક્શન પંપની સાથે ફ્યુલ ઇન્જેક્શન પંપની સાઈડમાં લગાડવામાં આવેલી હોય તો તેના લિફ્ટિંગ માટેનો જે નોબ હોય છે તો એને અનસ્ક્રૂ કરવામાં આવે છે અને ત્યારબાદ તેનું પમ્પિંગ ચાલુ કરવામાં આવે છે અને આ પમ્પિંગ ત્યાં સુધી કરવામાં આવે છે કે જ્યાં સુધી પ્રાઇમરી ફિલ્ટરની અંદરથી જે ડીઝલ ફ્લો થાય છે તો તે એર બબલ વિનાનું બહાર નીકળે નહીં ત્યાં સુધી આ કંટ્રોલ નોબની મદદથી તેનું પ્રાઇમિંગ જે છે તે કરવામાં આવતું હોય છે.
ટાઇટનિંગ ધ બ્લીડિંગ સ્ક્રૂ, ત્યારબાદ બ્લીડિંગ સ્ક્રૂને ટાઈટ કરવામાં આવે છે. રિપીટ ધીસ પ્રોસેસ on the bleeding screw on the secondary fuel filter and then on the fuel injection pump gallery. ત્યારબાદ જે પ્રાઇમરી ફિલ્ટર જે છે તેમાંથી એર રિમૂવ કર્યા બાદ હવે સેકન્ડરીની અંદર આ પ્રોસેસ જે છે તે સેમ કિસ્સામાં લાગુ કરવામાં આવે છે અને ત્યારબાદ ફ્યુલ ઇન્જેક્શન પંપની ગેલેરીની અંદર પણ જો એર આવી ગઈ હોય તો તેને પણ દૂર કરવી પડતી હોય છે. ઇફ ધ એર બબલ કન્ટિન્યુ કમિંગ આઉટ ફ્રોમ ધ બ્લીડિંગ સ્ક્રૂ, either there is less diesel in the tank or there is air leak in the suction pipe. અને જો કન્ટિન્યુઅસ આપણે જે આ પ્રોસેસ કરી રહ્યા હોઈએ તો તે દરમિયાન એર અંદરથી એર બબલ બહાર નીકળતા જ રહેતા હોય તો આના કારણો જે છે તેના વિશે આપણે ચેક કરવું પડતું હોય છે. અને આ જે કારણ છે તો તેના માટે આપણે મુખ્યત્વે બે કારણ આપણને ધ્યાન આવે છે. એક તો ડીઝલ ટેન્કની અંદર ડીઝલનો જથ્થો પ્રમાણમાં ઓછો હોય અથવા તો જે સક્શન પાઇપ જે છે તેની અંદર કોઈ પણ પ્રકારનું એર લીક થતી હોય. આ બે કારણોસર બ્લીડિંગ સ્ક્રૂની અંદરથી કન્ટિન્યુઅસ એર બબલ આવવાની સંભાવનાઓ રહેલી હોય છે. ચેક એન્ડ રેક્ટિફાય, ત્યારબાદ જો આવું હોય તો તેને આ બે જે આપણે પોઈન્ટ છે તેના માટે ચેક કરવા પડતા હોય છે અને જો ત્યાં કોઈ પણ પ્રકારની ખામી આપણને દર્શાય તો તેને આપણે તરત સોલ્વ કરવી પડતી પણ રહે છે. અહીં જે બંને ફિલ્ટરમાંથી કઈ રીતે આપણે સપ્લાય સિસ્ટમની અંદર જે ફ્યુલ સપ્લાય સિસ્ટમ છે તો તેમાં કઈ રીતે ફ્યુલની અંદરથી બ્લીડિંગ કરવામાં આવે છે અથવા તો એરને રિમૂવ કરવી તેના માટેની પ્રોસેસ દર્શાવવામાં આવી છે. સૌથી પહેલી ફિગર છે કે જેની અંદર આપણને દેખાડવામાં આવ્યું છે લૂઝ ધ બ્લીડિંગ સ્ક્રૂ ઓફ ધ પ્રાઇમરી ફિલ્ટર. પ્રાઇમરી ફિલ્ટર જે છે તો તેના ઉપર અહીંયા બ્લીડિંગ માટેનો સ્ક્રૂ આપવામાં આવેલો હોય છે તો તેને લૂઝ કરવા માટે આ જે બે સ્પેનરની મદદથી આપણે તેને કરી શકીએ છીએ. નેક્સ્ટ ફિગરની અંદર દર્શાવવામાં આવ્યું છે બે ફિલ્ટર એકબીજાની સાથે એક્ચ્યુઅલ એન્જિન ઉપર કઈ રીતે માઉન્ટ કરવામાં આવેલા હોય છે. તો તેની અંદર જે પહેલા નંબરનું ફિલ્ટર જે છે તેને અહીં 1 નંબરથી દર્શાવવામાં આવેલું છે અને ત્યારબાદ આ જે બીજા નંબરનું ફિલ્ટર જે છે તે સેકન્ડરી ફ્યુલ ફિલ્ટર તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે ફ્યુલ સપ્લાય સિસ્ટમની અંદર જો કોઈ પણ પ્રકારનું એર ઇન્ટર થઈ ગઈ હોય તો તેને બ્લીડિંગની મદદથી આપણે રિમૂવ કરી શકતા હોઈએ છીએ.